अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद। બધું ધોવાયેલું છે અત્યારે, બરાબર? બધા ધંધામાં મંદી આવી, એક ડોક્ટરના સિવાય. ડોક્ટરના ધંધામાં ચોમાસામાં તેજી, બાકી બધામાં ત્યારે ડોક્ટરને અત્યારે ટાઈમ હોય નહીં. માદગી ઘરે ઘરમાં ચાલુ. એટલે આવી રીતે આખું આધ્યાત્મ વિજ્ઞાન સનાતન સત્ય ઉપર આધારિત છે. અને સનાતન સત્ય મેં તમને બેઝિક પ્રાથમિક સમજાવ્યું. વિજ્ઞાન તો બહુ મોટું છે, દર વર્ષે આપણે કહીએ છીએ. પણ હવે તમે એક પ્રશ્ન પૂછો. તમને કઈ મૂંઝવણ હોય અત્યાર સુધી? બોલો. લક્ષ્મી પુણ્યથી મળે કે કિસ્મત? અરે મહેનત. મહેનત થી મજૂરી મળે. શું મળે? ડિગ્રી થી સેલરી મળે. શું મળે? અને પુણ્ય થી પ્રોફિટ મળે. ના સમજાયું? શેઠીઓ અંગૂઠા છાપ હોય તો કરોડો રૂપિયા કમાય. સાચી વાત. ખ્યાલ આવ્યો? અને શેષિયાનો જે નોકર હોય એ ચાર્ટર એકાઉન્ટ ને એન્જિનિયર હોય, બોલતા નથી. એટલે મહેનતની ઘર તો ચાલે. અને મશીન ચલાવનારા એ બધા મજૂર હોય. સમજાય છે? 8-8 કલાક કામ કરે સતત ઉભા રહીને, તો મજૂરી મળે. પેલા ભણેલા ગણેલા ને સેલરી મળે. અને શેઠ ને શું મળે? પ્રોફિટ, પુણ્ય. સમજાય કે ના સમજાય? બીજું શું પૂછવું છે? બસ. જેને પૂછવું હોય શાંતિથી પૂછું. આપણી પાસે 2 દિવસ છે, આજે ને આવતીકાલે. તમારે જે જાણવું હોય, જે સમજવું હોય, જે વસ્તુ ના સમજાવી હોય એ બધું જ પૂછાય મુક્ત મને. અહીંયા તમને પૂછવાનો મોકો મળે છે. બાકી મોટા ભાગના લેક્ચરમાં તો પૂછવાનું હોતું, એ જે બોલી જાય એ તમારે સાંભળવાનું. સમજાય કે? બોલો. જય સચ્ચિદાનંદ. એવું કહેવા માંગે છે કે અનુભવી જ્ઞાની મળે તો એની પૂઠે ચાલ્યા જાય. બસ. ખ્યાલ આવ્યો? એવું કહેવા માંગે છે. પછી તારી બુદ્ધિ વાપરીશ નહીં. ખ્યાલ આવ્યો? પણ આપણને તો શંકા જાય. ખ્યાલ આવ્યો? એ કે પણ આપણને એમ લાગે કે મારો તો આ બધો વ્યવહાર છે, કેમનો ચાલશે?
થાય કે નહીં? થાય કે નહીં? થાય. તો કેમ તમારે એવું પૂછવું પડ્યું? નહીં એટલે ઉઠે પૂતે ચાલીએ જવું એટલે એમના માર્ગદર્શન હેઠળ ચાલે છે. બહુ વિકલ્પ કરવો નહીં. આપણી પાસે બહુ સમજણની વિશાળતા નથી. અનુભવી છે કે નહીં એટલું જાણી લેવા, પછી પૂટે પૂટે ચાલે. અનુભવી ના હોય તો પૂટે પૂટે ના ચાલે. એમની વાત સાંભળવાની અને અનુભવીને ખોળવાની. પણ અનુભવી મળી જાય પછી વિકલ્પની જરૂર નથી. સમજાય છે કે નહીં? સમજાય. હવે વચ્ચે બુદ્ધિ તમે કહ્યું ને આવી જાય છે, ને કઈ રીતે અટકાવવી એ બધા વિકલ્પો પણ શોધે કે હવે આનું સાંભળવું, આ જો આ પણ છે, પેલો પણ રસ્તો છે. આમ એવું સમર્પણ ભાવ જેવું જોઈએ ને તેવું રહેતું નથી કે પછી ક્યાંક મન ખેંચાઈ જાય છે કે આમ પણ જોઈ લઉં, આમ પણ સાંભળી લઉં. એનાથી થોડું અટવામાં આવવાનું થાય જેવું લાગે. એ તો થાય, એ થાય આપણને. કારણ કે જ્યાં સુધી અનુભવી પુરુષે આપેલી દ્રષ્ટિ ઉપયોગ કરીને જાતે અનુભવો નહીં, ત્યાં સુધી તમને એવું લાગે કે આ બરાબર છે ને આ બરાબર છે. પણ વિજ્ઞાનની વાત તો કોઈ કરે જ નહીં. બધા પાપ પુણ્યની જ વાતો કરે. શેની વાત કરે? યસ કે નો? તો પછી વિજ્ઞાનની વાત કોણ કરે? ક્રિયાની વાતો બધા જ કરે. ગમે ત્યાં જાઓ, બરાબર કે નહીં? બરાબર. તો પછી તો આપણને ખબર તો પડવી જોઈએ. હવે ખબર ના પડે તો કોઈ શું કરે? સમજાયું કે નહીં? નહીં સમજાય. વિકલ્પો દુનિયામાં ઘણા બધા છે, પણ વિકલ્પો ધર્મમાં હોય, આધ્યાત્મમાં આધ્યાત્મમાં તો સનાતન હોય. પછી સનાતન ની કમ્પેરિઝન કેવી થાય? બીજું કોઈ સનાતન હોય? તો પછી રિલેટિવ સત્ય ડગલે બંધ હોય. અનેક પ્રકારના ધર્મો હોય કે નહીં? અનેક પ્રકારના ગુરુ, ભગવાન, ક્રિયા, મંદિરો, મંત્ર બધું જ હોય. બરાબર છે. પણ આપણે આધ્યાત્મમાં તો એ વાત કરતા, એ તો ફોર્મેટ છે. યસ કે નો? યસ. સમજાય છે? એ હવે તમને ખબર પડવી જોઈએ. આર્ટ્સ કોને કહેવાય, કોમર્સ કોને કહેવાય, સાયન્સ કોને કહેવાય, એ આપણને ખબર પડવી જોઈએ. તેને માર્ગ સાચા છે પણ સરખા, તેના રિઝલ્ટ જુદા છે. એક કેવળ વ્યવહાર સુધારવાનો માર્ગ છે. શું છે? વ્યવહાર સુધારવાનો. હા, એને આર્ટ્સ કહેવાય. એક પાપ પુણ્ય ને પ્રાયશ્ચિત નો માર્ગ છે, એને ધર્મ કહેવાય. સમજાયું? એટલે કોઈક વાર પેલું શું છે, રમણ મહર્ષિ ને સાંભળીએ, કોઈક વાર કૃષ્ણમૂર્તિ ને વાંચીએ તો એ લોકો પાપ પુણ્ય ની વાત ના કરે. એટલે ત્યાં પણ જવાય છે. ત્યાં પણ પેલું શું કહ્યું ને, પેલું બુદ્ધિ ત્યાં પણ સંભળાય જવાય, એ બરાબર પણ થાય છે. તો બરાબર છે. બોલો. એટલે પૂછવાનું થયું કે ભાઈ આ એને લીધે પણ પ્રોગ્રેસ, એ બુદ્ધિ આડી આવી કેવાય એ પણ ના, આડી આવી નહીં. એમની વાતો ના સમજાય તો તમે પૂછાવાના. હવે સમજાવશે કોણ પછી? હા, એ છે. કેમ કે એ તો જે કહે છે તે મારી બુદ્ધિથી જ હું સમજી શકું. તકલીફ જ એ છે ને.
આપણી બુદ્ધિથી આપણે 50 વર્ષ પછી વાઈફને સમજી શકતા નથી, બોલતા નથી. સાચું ખોટું? સાચી. વાઈફ હસબન્ડને ના સમજી શકે ને હસબન્ડ વાઈફને ના સમજે. હવે એ બુદ્ધિથી કઈ રીતે આપણને સમજાય? અને વિજ્ઞાન એટલે છૂટા પડવાનું. શું કીધું? છૂટા પડવાનું. એમાં પ્રકૃતિ બદલવાની ના હોય અને પાપ પુણ્ય પ્રાયશ્ચિતની વાત પણ. ત્યાં તો પ્રકૃતિને પરમાત્માને છૂટું પાડવાનું છે. અને છૂટા પાડવા માટે ભેગા કેમ થયા હતા? તો કે અજ્ઞાન માન્યતાથી. એ અજ્ઞાનનો નાશ કરવાનો માર્ગ એ વિજ્ઞાન. શું કીધું? અજ્ઞાનને નાશ કરવાનો. જેનાથી પાપ અને પુણ્ય બંધાય એ અજ્ઞાનનો જ નાશ કરવાનો. સમજાયું? સમજાય. એટલે અનાદિકાળથી આવું છે. એટલે બધા માર્ગો સાચા છે, ખોટા નથી. તમારે નક્કી કરવાનું કે તમારે આર્ટ્સમાં જવું છે, કોમર્સમાં જવું છે કે સાયન્સમાં જવું છે. આપણે સાયન્સમાં જવું છે. ત્યારે આપણને વ્યવહારમાં કેવું ખબર પડે છે કે આપણા ફાધર વખતે જે ડોક્ટર હોય એ ડોક્ટર બહુ નિષ્ણાત હોય, એક જ વખત તમને આમ તપાસીને કહી દે દવા લો ને મટી જ જાય. શું કીધું? મટી જ જાય. પણ પછી એ ડોક્ટર એક્સપાયર થઈ ગયો અને બાપા એક્સપાયર થઈ ગયો. હવે આદે માદા પડ્યો તો શું કરીએ? એ ડોક્ટરના ફોટા પાસે જઈએ? બોલતા નથી. ત્યાં કેવી સમજણ પડે છે કે ફોટો નહીં ચાલે? ચાલે? નહીં ચાલે. એ તો પ્રકૃતિના ડોક્ટર છે અને અનુભવી જ્ઞાની આત્માના ડોક્ટર છે. એ કેવા જોઈએ? ફોટાવાળા ચાલે? એ આપણે સમજવાનું છે. જ્યાં સુધી પ્રત્યક્ષ ના મળે ત્યાં સુધી પરોક્ષ બરાબર છે, પણ ખોળવાના પ્રત્યક્ષ હોય અને એ મળી ગયા તો પછી ફૂટે ફૂટે એમ કહેવા માંગે છે. સમજાય? જય સચિદાનંદ. પૂછો બધા કે શાંતિથી. બહેનો માંથી કોઈને પૂછવું તો પૂછે. જય સચિદાનંદ. આજે મારું પહેલું સેશન છે અહીંયા, તમને સાંભળવા આવી છું. વાત તમે કરી કે પંચમહાભૂતોથી બનેલું આપણું આ શરીર છેલ્લે પંચમહાભૂતમાં જ મળી જવાનું છે. બરાબર. પણ આ સાયન્સ સમજી લીધું, અહીંયા બેઠેલા લગભગ દરેક વ્યક્તિએ સમજી લીધું, પણ જ્યારે અમે બધા જ જ્યારે સમાજમાં આસપાસના લોકો સાથે, પરિવાર સાથે જ્યારે પાછા વળીએ છીએ ત્યારે આ સમજ સાથે હોવા છતાં ક્યાંક ને ક્યાંક તકલીફ ઊભી થાય છે સંબંધમાં દરેક જગ્યાએ. એ જ સુખ દુઃખની લાગણીઓની વાતો કરીએ આપણે તો એનાથી બાકાત તો નથી જ રહેવાતું. રોદનના કારણ પણ મળે છે, નિરાશાના કારણ પણ મળે છે, આનંદની વાતો પણ મળે છે. તો જ્યારે પેલું કે ને એમ રેસમાં લાગી હોય ને એવું લાગે, ત્યારે એ સમાજથી પોતાને જુદું નથી જોઈ શકાતું. તો જ્ઞાન હોવા છતાં પણ, સમજ હોવા છતાં પણ ક્યાંક ને ક્યાંક અહીંયા ગડબડ થાય છે, ત્યારે શું કરે? પહેલી વસ્તુ એ કે આ વિજ્ઞાન મન વચન કાયાને સુધારવા માટે, બદલવા માટે, ફેરવવા માટે નથી. મારા હજારો વિડીયો યુટ્યુબમાં છે, સાંભળજો. મેં ક્યારે મન વચન કાયાને ફેરવવાની, બદલવાની, સુધારવાની વાત ક્યારે નથી કરી. મેં એનાથી છૂટા રહેવાની વાત કરી, કારણ કે આપણે તે નથી અને તેને ચલાવતા પણ શરીર કુદરતનું છે, કુદરત ચલાવે છે.
શક્તિ એ કુદરત આપે, સંજોગો એ કુદરત આપે, અને કુદરત જે આપે છે એ પાછું લઈ લેશે. એમાં આપણે શું કરવાનું છે? તમે કીધું ને કે સામાજિક, ધાર્મિક, જે આપણા જીવનના પ્રસંગો, એજ્યુકેશન હોય, બિઝનેસ હોય, વોટ એવર, પણ એ બધું આનું છે ને આનાથી છૂટા રહેવાનું છે. આપણે દ્રષ્ટિએ કરીને, વ્યવહારે કરીને નહીં. આ બધા સાથે સંકળાયેલો છે, આપણે નહીં. આપણે આનાથી જુદા છે, એટલે આ બધાથી જુદા જ છીએ. જન્મ આનો થયો છે, મૃત્યુ આનું થવાનું છે. સત્તા, સંપત્તિ, સંબંધો આની સાથે સંકળાયા છે, આપણી સાથે. અને આ બધું કુદરતનું છે. આપણે માનીએ કે ના માનીએ, યસ કે નો? તો પછી જે કુદરતનું છે શરીર, જેનું સંચાલન કુદરત કરે છે, શક્તિ કુદરત આપે છે, એમાં આપણે શું કરી શકીએ? બોલો. એટલે જે પરિસ્થિતિ આવે એને સહજ સ્વીકારી લેવી. ઓબ્ઝર્વર, કરતાય નથી, ભોગતાય નથી, માલિકે નથી, અને દેહ પણ નથી. હવે સમજી ગયા? કારણ કે આ બધી જ અવસ્થા માત્ર કુદરતી રચના છે, અને આત્મા કુદરતી રચના નથી, એ આપણે પોતે છીએ. આ વિજ્ઞાન દેહ અને આત્માને છૂટા જોવાનું, છૂટા અનુભવવાનું પ્રયોગ છે. સમજી ગયા? આને બદલવાનું, ફેરવવા માટે સમજાયું કે નહીં? આખો વિષય જ બદલાઈ જાય છે બેન. એટલે તમે કીધું સામાજિક અને ધાર્મિક થી ઉપરની વાત છે. એ બે સબ્જેક્ટ અહીંયા આવતા, સબ્જેક્ટ જ નથી આવતા. મજબૂતાઈ, સ્ટ્રેન્થ ને એ સાયન્સ ની જે વાત એને પાકું કરો, એને પાકું કરો કે બાળ મંદિરમાં એકડો ગુપ્તો હતો, એ 50 વર્ષે એ જ એકડાની કિંમત જુદી હોય છે, બોલતા નથી. એને ગુંટ્યો કહેવાય. ચાલો, એ જ એકડો સમય સમય એની કિંમત હવે સમજાય છે? એકડો નકામો નથી, એકડાની કિંમત બદલાઈ જાય છે. અને આ બધું પ્રેક્ટિસ થી જ આવે. બિલકુલ. તમારે કુદરતી, તમે જુઓ કે આ દુનિયામાં તમે શ્વાસ પણ તમારી મરજીથી લઈ શકતા નથી, તો પછી કરવાનો બોજો કેમ? બોજો ના હોવો જોઈએ. ક્રિયા ભલે હોય પણ બોજો. આ શ્વાસ લેવાનું બોજો રાખી કોઈ દિવસ? કે રાતે લેવાશે કે નહીં લેવાય? ચાલે છે કે નહીં? હવે 24 કલાકમાંથી 8 કલાક તો ઊંઘમાં જ દિવસ પૂરો થઈ જાય છે, તો બાકીના 16 કલાક નહીં નીકળ્યા? પણ આપણે એવું માનીએ છીએ કે હું ના હોઉં તો શું થાય? ખ્યાલ? આવું બધા જે સ્મશાન ગૃહમાં ગયા છે ને બધા આવું માનતા હતા. તો એ દુનિયા, દરેક વ્યક્તિ પોતાના પ્રેઝન્સ માટે લડે છે કે હું છું, એનો અનુભવ બધાને હોવો જોઈએ. એ રીતનું છે. પણ એ જન્મ્યો નતો ત્યારે દુનિયા ચાલતી હતી, અને ગયા પછી ખાલી શું કામ અહમ કરવાની? અને અહમને કારણે માણસ પોતે સ્વસ્થતાથી, સ્થિરતાથી, છૂટાપણાથી જીવી શકતો. અહમને કારણે, બીજું કઈ નથી. સમજાય છે? આ વિજ્ઞાન એટલું મોટું વિજ્ઞાન છે, જે ભગવાન શ્રી રામકૃષ્ણ મહાવીરોએ જે અનુભવ્યું છે એ વિજ્ઞાનની વાત કરું છું. આ ચોપડીઓનું વિજ્ઞાન સમજાય છે? એ લોકો લડીઓ લડતા પણ મુક્ત રહેતા હતા. વિજ્ઞાન છે. સમજાય છે? રાજા હતા, રાજપાટ હતું, તોય પણ મુક્ત રહેતા, કારણ કે બધું આવું છે. સમજાય છે? યુદ્ધ બી આ જ કરે છે, આખી જિંદગી આ જ જીવે છે, અને આ હું નથી, એનો કંટ્રોલ પણ મારી પાસે
છૂટું જ રહેવાનું છે. એને શ્રીમદ રાજચંદ્રજીએ ભેદ વિજ્ઞાન કીધું. વેદાંતમાં છે ભેદ વિજ્ઞાન. સમજાય છે? બીજું કઈ પૂછવું છે? બસ બીજો પ્રશ્ન તો પૂછજો, વાંચો ને, સંકોચ નહીં રાખવાનો. પાછળ કોઈને પૂછવું હોય તો આપો. જે જ્ઞાન વિધિ છે એ દાદા ભગવાન પાસે કેવી રીતે અને એના જે શબ્દ છે બધા બહુ અલૌકિક છે, ફરક પાડી દે. આગળ કોઈ બોલ્યું છે? એટલે આગળ કોઈ મહાપુરુષ બોલ્યું છે આવું? જ્ઞાન વિધિ આપી છે આવી? ના, એવું તો કઈ નથી, પણ એના શબ્દ જે છે ને, હું જુદું પૂછવા માંગુ છું. આગળ કોઈ જ્ઞાનની આવી વાતો કરી છે? ના, નથી કરી. એટલે તો એક પૂછું છું. હા, ધીમે કારણ કે ધીમે શાસ્ત્રોમાં નથી વાંચ્યું. ધીમે ધીમે. તો આગળ બી લોકો મોક્ષે જતા હતા કે નતા જતા? જતા હતા. જ્ઞાન વિધિ નથી તો જતા હતા. બધા લોકોની વાત નથી કરતો, પણ અમુક તો એવા હતા જે લોકો ગયા છે, પણ કઈ રીતે ગયા એ ખબર નથી. ના ના, હું તો જે ગયા એની વાત કરું છું, બધાની વાત નથી કરતો. જે ગયા એ બધા જ્ઞાન વિધિથી ગયા છે. ના, એમ નહીં, હું એમ નથી કહેતો. મારે તો એ જાણવું છે કે એટલે એનાથી હું તમને જવાબ આપીશ પછી. એમ કહું. અચ્છા છે. કોઈ પણ વસ્તુ એ લોકો જ્ઞાન વિધિથી નથી કહેવાય. કોઈ પણ વસ્તુ સનાતન સત્ય હોય તો બધા માટે હોય. કોઈ પણ વસ્તુ કોઈ વ્યક્તિને વ્યક્તિગત ઉત્પન્ન થઈ હોય શુભ આશયથી અને એ લોકોને વેચે તો એ સારું તો છે, પણ સનાતન નથી. હવે સમજી ગયા? મારી વાત સમજ્યા? ના, ખ્યાલ. સારું છે એમાં તો કોઈ પ્રશ્ન નથી. જો ગીતા ખરાબ છે કે ના, રામાયણ ખરાબ છે ના, તો પછી કેવા આવશે? વેદાંત ખરાબ છે ના. તો પછી સારા ખરાબ નો પ્રશ્ન નથી. સનાતન. સનાતન એટલે હતું, છે અને રહેશે. એને કોઈ બનાવી શકે અને કોઈ બનાવેલું હોય વ્યક્તિગત રીતે તો સનાતન. બોલો. એટલું જોયું કે જે શબ્દ છે ને એ બોલવા પછી ખબર નહીં ચેન્જ કરી નાખ્યા, પછી પાછા તમે ત્યાં જ આવી છે. એટલે એવું થાય કે પછી આખો દાડો બોલ્યા કરે. એમ નહીં, એટલે આપણને ખબર પડે છે ને સાહેબ કે જે વસ્તુ કે એનો પ્રભાવ તો છે એ વાત ચોક્કસ. ના, પ્રભાવ તો બધી જ વસ્તુનો હોય. જ્ઞાન વિધિનો પ્રભાવ હોય અને ધર્મનો પ્રભાવ હોય. હજારો લાખો લોકો જાય છે ને દરેક ધર્મમાં. પ્રશ્ન સંખ્યાનો નથી, પ્રશ્ન માને છે કે નથી માનતા લોકો એનો નથી. પ્રશ્ન એ છે કે આપણે સનાતન સત્ય જાણવું છે કે લૌકિક સત્ય. પ્રશ્ન ત્યાં છે. સનાતન એટલે હતું છે અને સનાતન સત્યને કોઈ બનાવી શકે પણ અનુભવી શકે અને બીજાને વેચી શકે, પણ પોતે બનાવી શકે. હવે સમજી ગયા? અને બધાને લાગુ પડે. એટલે સમજવાનું, જ્ઞાની પુરુષ દાદા ભગવાનને નિમિત્તને આધીન શુભ આશયથી આખી આ જ્ઞાન વિધિ ખુલ્લી થઈ. એ પ્રયોગ રૂપે લોકોને એમને આપી. કયા રૂપે? એ પ્રયોગ કર્યા પછી થોડો વખત રહી પછી ના, પછી એમને આપણામાં છે કે નથી. ના, પછી આપણે એના લાયક છે કે નથી એમને સમજાઈ ગયું ને કે લાયક નથી. એટલે પછી આ સત્સાધન આપ્યા. ના સમજાયું? નહીં તો સત્સાધન આપે? એ ના સમજ્યા ત્યારે ને ચરણ વિધિ આપી. એમાંય પણ વ્યવહાર નિશ્ચય, ખાલી નિશ્ચય ના બોલ્યા. કારણ કે વિજ્ઞાન સમજી શકે એવી ક્ષમતા લોકો પાસે. તમારા પણ આ બધા શબ્દ સાંભળીને પછી બહાર જઈએ, થોડો વખત સારું રહે, પછી ઘરે જેવા પહોંચ્યા પાછી જે સિચ્યુએશન આવી ઉભી રહી
યાદ હતી તમને ભૂલાય છે. ના, પણ આ વિજ્ઞાન નથી સમજાતું સમજાય તો છે, તો વિજ્ઞાન ટકતું નથી. શું ટકે છે? પેલું જે આપણે આખો દિવસ કરીએ તે. ના, આખો દિવસ જે કરો છો એ તો તમારા કર્મનું ફળ છે, એને ક્યાં ના પડી જાય? શ્વાસોશ્વાસ લેશો તો આપણે ના પડે? અને પેલું એના જે વિજ્ઞાનમાં કીધું છે એ પ્રમાણે અભેદ કરવા પણ કહે છે, પણ 2 સેકન્ડ 3 સેકન્ડ પછી પાછા તારા. એવું કેમ થાય છે? ના, વિજ્ઞાન ના સમજાતું હોય તો મારું કામ છે. વિજ્ઞાન તો સમજાય ગયું છે, તો પછી બીજું શું કરે? પણ પછી શું છે કે રહેતું નથી એમ. એટલે આપણે એમ થાય કે આટલી બધી મહેનત કરીએ છીએ પણ ત્યાં જ આવીને ઉભા રહીએ, 0 ના 0 જ રહીએ. એટલે કીધું મેં શરૂઆતમાં શું કીધું, તમે વિજ્ઞાન અમારું તો સમજ્યા 15 ને 20 વર્ષ નીકળી ગયા પણ હજી કઈ. એમ નહીં, મેં શું કીધું કે તમે વિજ્ઞાન સમજો છો પણ દ્રષ્ટિથી વ્યવહારમાં ઉપયોગ કરતા. શરૂઆતમાં કીધું કે ના કીધું? તો પછી ઉપયોગ ના કરો તો કોઈ શું કરે? આપણે ડોક્ટર પાસે જયા, ડોક્ટરે તપાસ્યા, પછી દવા લખી આપી. આપણે દુકાનદાર પાસે ગયા, દવા લઈને આવ્યા, ખ્યાલ આવ્યો? પછી ખિસ્સા મૂકી દીધી, 3 દિવસથી લીધી નહીં. પછી ડોક્ટર પાસે ગયા કે તમે દવા લખી આપી પણ રોગ મટ્યો જો બોલતા નથી. તો કેમ ના મટ્યો? દવા લો જ નહીં તો શું થાય? સમજાય છે? એમ તમે વિજ્ઞાન સમજવા પ્રયત્ન નથી કરતા, વિજ્ઞાનને અનુભવવા ઉપયોગ કરવા પ્રયત્ન નહીં કરો, અનુભવ કેવી રીતે થશે? ઉપયોગ તો કરીએ છીએ તો તરત જ 1-2 સેકન્ડ થાય એટલે નીકળી પાછા જા તો તમતા ઉભા રહે. ના ના, આખા દિવસમાં 1-2% થાય. આમાં શું છે કે શરીરમાં પ્રેક્ટિસ પેલી થઈ ગઈ છે તો કલેશ નાથી વધારે એમ પ્રભાવ હોય. ભલે ને એ હોય, એનું જોર તો રહેવાનું જ. કેટલા અવતારનો અભ્યાસ છે. એટલે આપણે એને અમે હારી જ છીએ, આટલું બધું કરીએ તો એ આપણી ભૂલ કહેવાય. 1%-2% વિજ્ઞાન રહે એનો વાંધો નથી, ભલે એટલું જ રહે, ખ્યાલ આવે? પણ એમ કરતા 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 આપણે આગળ વધવાનું છે, ખ્યાલ આવે? આ અજ્ઞાનની સામે પડવાનું છે. શેની સામે પડવાનું છે? અને અજ્ઞાન કેટલાય અવતારોનું છે, એક અવતારનું નથી. તો બરાબર છે. એને કાઢતા વાર લાગશે ને સાહેબ, કે નહીં લાગે? હવે બીજું કે આ જે તમારો સંપર્ક છે, દાદા ભગવાનનો સંપર્ક પેલી રીતના છે દીપકભાઈ ને બધાથી, તો આવતો જન્મમાં પણ આ વસ્તુ રહેશે કે પછી જેટલો અનુભવ કર્યો હશે એટલું એટલું રહેશે? નોલેજ ના આવે. અચ્છા, ચાલે, નોલેજ કોઈ દિવસ સાથે ના. આ અવતાર પૂરતું ગમે ત્યારે ઉપયોગ કરી શકે, પણ બીજા અવતારમાં અનુભવ જ સાથે આવે, બીજું કઈ સાથે ના. સમજાય છે? અનુભવ એ જ તમારી મૂડી છે. આ તમે સાંભળો છે એ તમારો ઉદય કર્મ છે. અમે બોલીએ છીએ એ ઉદય કર્મ છે. પણ તમે સાંભળેલું વાગોળો છો, પછી ઉપયોગ કરો છો, અને ઉપયોગ કરીને અનુભવ કરો છો, 1%, 2%, 5% એ સાથે આવશે. સાંભળેલું સાથે જય સચિદાનંદ. જય સચિદાનંદ. કોણ ગાશે? બેટા બેટા પૂછ. જય સચિદાનંદ. જય સચિદાનંદ. એવા આત્માને ઓળખ્યા વિના રે 184 નહીં તો ટળે રેવુજી. સમજાઈએ? આત્માને ઓળખ્યા વગર 184 ના ફેરા ના ટણે. એ વાત સાચી છે, પણ આત્માને ઓળખવા માટે પહેલા જેને ઓળખીએ છીએ
એ મારું નથી, એ તો ઓળખવું પડશે ને. આ મારું છે ને આ મારું છે બે. એટલે તો કીધું કે પેલા આત્મા સિવાય બધી વસ્તુ કુદરતની છે એમ સ્વીકારો, તો આત્મા શું છે ખબર પડશે ને. બોલતા નથી. ખ્યાલ આવ્યો? હું ચંદુલાલ છું ને હું આત્મા છું, બે હોય? એટલે આત્મા સિવાયની પહેલા જે વસ્તુ છે એ મારી નથી અને કુદરતની છે એ સ્વીકારો, તો છેલ્લે તમે આત્માને ઓળખી શકશો. કારણ કે કુદરતની છે તો પછી માલિકી કરવાની જરૂર નથી, રાગદ્વેષ કરવાની જરૂર નથી. ખ્યાલ આવ્યો? કરતા થવાની જરૂર નથી, ભોગતા થવાની જરૂર નથી, છે જ કુદરતનું. પછી સમજાય છે? તો પછી આત્મા શું છે ખબર પડશે. આત્મા કેવળ જ્ઞાન પ્રકાશ સ્વરૂપ છે. કેવો છે? એ પ્રકાશની હાજરીમાં બધું ચાલે છે, પણ આત્મા જગતમાં કશું કરતો ક્રિયા રૂપે કશું કરતો. સ્વ પર પ્રકાશ. કેવો છે આત્મા? બીજું શું પૂછવું છે? બસ ઓકે. સ્વામી જય સચિદાનંદ. જય સચિદાનંદ. આપણે દેહાધ્યાસની વાતમાં ક્રમિકના જ્ઞાનીઓ છે, એને જે અંદર અનુભૂતિ હોય અને એની જે સ્થિતિ હોય એટલે એને પછી જાગૃતિમાં રહેવું પડે અથવા એ રહેતા હોય ક્રમિકના જ્ઞાનીઓ. અને આ આપણી અત્યારની આજે અક્રમની સિદ્ધાંત પ્રમાણે આપણે જાગૃતિ રાખવી પડે છે, ચાલો વારંવાર ચાલી જાય છે. તો પેલાઓને ઓટોમેટિક રહે છે કે ક્રમિકના જ્ઞાનમાં જે રીતે આગળ વધતા હોય, કેમ કે જે પદોને ભજનો અમે સાંભળીએ છીએ ક્રમિક જ્ઞાનમાં, એમાં આત્માનો ઉઘાડ થાય છે, અંદર પ્રકાશ થાય છે, ત્રિવેણીના તત્વમાં એક જ્યોત કરી મારા સંતો, એવા જે પદોમાં એને અનુભૂતિ આવે છે. તો આ બેમાં શું ફરક હશે? ના ના, સમજણમાં તો છે જી. ખ્યાલ. હા, પણ એ સમજણ હજુ કાચી છે. જી જી. શું છે? કાચી. જાડી ભાષામાં એ લોકો પાસે સમજણ છે, જી. ભક્તિ એ છે, જી. જ્ઞાન પણ છે. ખ્યાલ. જી જી. પણ યથાર્થ સમજણ નથી. એટલે છૂટું પાડી શકતા નથી. જી જી. શું નથી પાડી શકતા? છૂટું પાડી શકતા વિનાશી અવિનાશી ને છૂટું પાડી શકતા નથી. તો એને જે ભલભલા ભૂતકાળના જ્ઞાનીઓ થઈ ગયા, જી ભક્તિ માર્ગ વાળા, અને તત્વજ્ઞાનની વાતો પણ એમને પોતાની વાણી દ્વારા, પોતાના પદો દ્વારા કહેલી છે. જી. પણ આ વિજ્ઞાનમાં છૂટું ના પડે ને જી. ત્યાં સુધી શું કરે? આ ભક્તિ ભાવ છે. હા. સંસારમાં મોહ નથી. જી. શું છે? મોહ નથી. હા. પણ સાચી સમજણ પણ નથી. તો એટલે વૈરાગ્ય ભાવથી આ બધા પદો લખાયા છે. જી. કયા ભાવથી? વૈરાગ્ય ભાવ. તો જે પ્રક્રિયા બને છે સ્વામીજી, અને જે અંતરમાં કે અહીંયા જ્યોત ખડી થાય, અંદર હૃદયમાં પ્રકાશ થઈ જાય, આ જે વાતોમાં જે કેન્દ્રો ખુલતા હશે અથવા તો આ ચક્રો ખુલતા હશે, તો આપણે ગોઠાણામાં આવીને એ ચક્રોની વાત કરે છે. કોઈ વાત નહીં. ડેવલપિંગમાં તો બંને જોવા જઈએ તો સરખું જ લાગે છે. ડેવલપિંગની બાબતમાં નહીં. વેદાંતમાં જે ચક્રોની વાત કરી છે અને અમને પુંઠાળની વાત કરી છે, બંને એક જ છે. પ્રશ્ન એનો નથી. પ્રશ્ન છે જ્યાં સુધી આ સંસાર સિદ્ધાંત રૂપે નહીં સમજાય, આ મન વચન કાયા સિદ્ધાંત રૂપે નહીં સમજાય, ત્યાં સુધી છૂટા રહેવું શક્ય નથી. વૈરાગ્ય આવે પણ ક્ષણિક આવે. કેવો આવે? લાંબુ ટકે. હવે ખ્યાલ આવ્યો શું કહું છું? ભલભલા ઘર પરિવાર સંપત્તિ બધું છોડી અને ત્યાગી થઈ જાય, અને ત્યાં ગયા પછી ફસાઈ જાય.
ખ્યાલ આવ્યો? કેમ? કારણ કે જે આશયથી ત્યાં ગયેલો જી ત્યાં એ વાતાવરણને પોષક વાતાવરણ ના મળ્યું. હવે અહીંયા આગળ તમે ઘર પરિવાર પૈસા કમાવાનું આ બધું છોડી દીધું. જી તમને ખ્યાલ આવ્યો કે આમાં કશું સાર નથી નથી. એના કરતા આત્માની ખોજ કરું તો સારું. જી અને એના માટે તો વૈરાગ થયા, સંન્યાસી થયા, સાધુ થયા, ત્યાગી થયા. પણ ત્યાં ગયા પછી પાછું એનું એ જ ભાઈ મંદિર માટે પૈસા લઈને આવો, સંસ્થા માટે પૈસા લાવો, વરઘોડા માટે પૈસા લાવો, બોલતા નથી. જી જી તો પાછો સબ્જેક્ટ પાછો એનો. એ હવે તમે એકલા તો કામ કરો નહીં, એટલે પાછા શિષ્યો બનાવો, જી શિષ્યો બનાવો એટલે પાછા એમને હાચવો, બોલતા નથી. જી જી સ્વામીજી હું તો સમજ કરે શું પણ એમ દેહાદ્યાસની એમાં એમનો વાંક નથી. એની જેટલી સમજણ છે હા અને એમના જેટલા સંજોગો છે એવું બચારા એ કરે છે. બીજું શું કરે? દેહાદ્યાસ અને જાગૃતિની બાબતમાં આપણે અને એ ક્રમિક માર્ગના ટોપના જ્ઞાનીઓમાં શું ફરક? દેહાદ્યાસ અને જાગૃતિની વાત કરીએ. નહીં, ક્રમિકમાં તમે ટોપ કોને કહેશો? જેવી રીતે આપણા કાઠિયાવાડમાં જે સંતો થઈ ગયા છે, અખા ભગત છે, ઘણા બધા ને જેને અનુભવ વાણી પોતાના કાવ્યોમાં અથવા બીજા પદોમાં એને રજૂ કરી છે, જોતા આપણને લાગે કે આ ટોપમાં છે. ગંગા સતી છે, ઘણા બધા છે. હું એટલે જ કહું છું કે એ બધાએ જે ભાવનાત્મક વાતો કરી છે, વૈરાગ્ય વાળી વાતો, હા એ વાતો સાચી અને સારી છે, પણ એ વાતોમાં વિજ્ઞાન નથી ને. જી શું નથી? વિજ્ઞાન નથી. હવે સમજી ગયા. એટલે તમને રસ્તો ના મળે. શું ના મળે? રસ્તો ન મળે. ખ્યાલ આવે? આ સંસાર ખારો છે, સંસાર નકામો છે, સંસાર જૂઠો છે. ખ્યાલ આવે? જી આવું કહેવાથી છૂટે? નહીં ન છૂટે. કીધું છે એ સાચું છે પણ છૂટે નહીં ને. જયારે વિજ્ઞાનમાં કશું છોડવાનું, કશું બદલવાનું. દેહાદ્યાસની સ્થિતિ એની તો ડાઉન કહેવાય એવું કહી શકાય કે ક્રમ અથવા અનુભવી નહીં. જ્ઞાની પુરુષ કરતા દેહાદ્યાસ તો એનો મોડો થયો છે, ગયો નથી. કારણ કે રીત નથી ને. શું નથી? રીતે નથી. વૈરાગ્ય ભાવ છે, હા એવું નહીં કે નથી, છે. શ્રીમદ રાજચંદ્ર જેવા જ્ઞાની હોય હા તો એ અનુભવી કહેવાય. હા રામકૃષ્ણ પરમહંસ, રમણ મહર્ષિ, એ બધા અનુભવી કહેવાય. ખ્યાલ આવ્યો? હા હા. પણ એ બધા કેવા હતા? વૈરાગીજી. રામકૃષ્ણ પરમહંસને આ કેટેગરી મૂકો છો આપ? જ્ઞાની પુરુષની કેટેગરીમાં? શ્યોર. સ્વામીજી મેં તો પહેલા માતાજી હા અને પછી આત્માની અનુભૂતિ. એટલે કાળી માતાની અનુભૂતિ, પછી આત્માની અનુભૂતિ. 90% એ કાળી માતાએ જ કરાવી એમને. હા. તો પછી ઇતિહાસ તમે લોકો જાણતા નથી. ના સ્વામીજી એનું 90% ભક્તિ માર્ગનું તો 10% છેલ્લે તોતાપુરી મળેલા પછી આમાં બદલાયું ને પણ. બદલાયું ને, એમ કહું છું. માર્ગદર્શક મળ્યા તો બદલાય. હા. એમ કહું છું. એવી રીતે. વાતો તો છેક સુધી ભક્તિની જ હતી. જેટલા પુસ્તકો મેં એના વાંચ્યા છે તો મને મારી શરૂઆતમાં એ જ હતું, પણ એ જેટલું સમજાય એટલું જ કેમ ને. પછી વૈરાગ્ય થઈ ગયા. ખરો વૈરાગ્ય હતો. પછી શિષ્ય વિષ્ય કશાની એમને ઇન્ટરેસ્ટ નથી. હા ખ્યાલ આવ્યો? એટલે જ્ઞાનીઓની વાત જ જુદી હોય. બાકી જ્ઞાનીઓ જેવી ભાષા, વૈરાગ્યો જેવી ભાષા ઘણા બધા બોલી શકે. માર ખાય ત્યારે. જી ક્યારે? માર ખાય પછી માર ખાધેલો ઉતરી જાય ને એટલે પાછું મોં તેનો એવું છે. એટલે નિવેડો ના આવે. શું ના આવે? નિવેડો. વૈરાગ્ય 3 પ્રકારની છે. જી જી એક દુઃખ ગર્ભિત વૈરાગ્ય. જી કેવું? બીજું મોહ ગર્ભિત વૈરાગ્ય અને ત્રીજું જ્ઞાન ગર્ભિત વૈરાગ્ય. દુઃખ ગર્ભિત વૈરાગ્ય એટલે કે આ સંસારમાં દુઃખ છે
માટે હું વૈરાગ્ય લઉં છું. દુઃખ છે એટલે મોહ ગર્ભિત વૈરાગ્ય એટલે કે સંસાર કરતા ત્યાં મને માન સન્માન મળશે, લોકો પગે રાખશે, ખ્યાલ આવ્યો? જ્યાં જઈએ ત્યાં મારું સન્માન કરશે, લોકો મને સાંભળશે, સમજાય છે? એને મોહ ગર્ભિત વૈરાગ્ય તો ખરો પણ મોહ ગર્ભિત છે. અને ત્રીજો આવે જ્ઞાન ગર્ભિત વૈરાગ્ય, કે હું કેવળ આત્માની અનુભૂતિ માટે વૈરાગ્ય કરું છું, દુનિયાને બતાવવા માટે કે દુઃખ કે સુખ માટે. એ જ્ઞાન વૈરાગ્ય સાચો કહેવાય. બાકીના વૈરાગ્યને વૈરાગ્ય કહેવાય પણ એ પૂર્ણતાને પામે. કેટલા સાધુ સંતો સંન્યાસીઓ આમ ઉત્સાહમાં ને ઉત્સાહ ઘર પરિવાર બધું છોડી દે, પછી 5, 10, 15 વર્ષ થાય પછી કે હવે તો અહીંયા આવી ગયો, હવે કરું શું, કહેવાય નહીં. અને ખ્યાલ આવે? અંદર તમે જાઓ ને એ લોકોના ડીપમાં તો તમને ખબર પડે એ લોકોને જીવો. પણ હવે શું કરે, ત્યાં રહી શકે નહીં ને અહીંયા આવી શકે નહીં. જાય તો જાય કહા, શું કરે? પણ હવે શું કરે, પરિસ્થિતિ એવી થઈ ગઈ. બીજું સ્વામીજી, આ કર્મ જે બાંધતી વખતે જે દ્રવ્ય ક્ષેત્ર કાળ અને ભાવ જે આપણે બીજ પાડ્યા, તો હવે કુદરત પાછું એ જ કર્મના બીજ પ્રમાણે જે ફળ આપે છે, ત્યારે હું દ્રવ્ય ક્ષેત્ર કાળ ભાવ જે સેટ કરે છે એ મને આમ જેમ જેમ સ્પષ્ટ થતું નથી. એ કર્મ બીજ અને જયારે ફળ આપે છે ત્યારે એ જ પાછું દ્રવ્ય ક્ષેત્ર કાળ ભાવ એ જ પ્રમાણે હોય. એટલે આ અઠ્ઠે ચાલે મને એવું મારી સમજમાં ચાલે છે. કેમ કે હરેક જીવને પાછો એ કયા જન્મે કેવી રીતે ક્યાં પાછો એને રજૂ કરવો અને પાછું કર્મનું ફળ ભોગવવું, હવે આવો જે વહીવટ છે, હવે વિચાર કરીએ તો એ કલ્પનામાં નથી આવતો. આ કેવી રીતે હશે? એ તો કુદરતનું સંચાલન છે, એ તો કુદરતનું કાનૂન છે. કાનૂન છે એ હશે, એટલે એ અનુભવ થતો નથી, આપણને બેસતો નથી. ના ના, પહેલી વસ્તુ એ છે કે દરેક કર્મ હોય એની ડ્યુ ડેટ નક્કી થઈ જાય. કર્મ બંધાયા પછી એ ડ્યુ ડેટ પ્રમાણેના બધા સંજોગો કુદરત ભેગા કરે. ખ્યાલ આવ્યો? તમારો જન્મ થવાનો હોય તો તારીખ, મા બાપ, ભાઈ બહેન, ઘર બધું તૈયાર હોય. ગામ, પડોશી, મામા, કાકા, ભાઈ બધું તૈયાર હોય, પછી તમારો જન્મ થાય. હવે તમે જન્મતાની હાથે શું કર્યું? ના, પણ તમે આ જન્મમાં શું કર્યું? ફળ તો છે, મેં આ જન્મે નથી કર્યું. એ કર્યા વગર તો અહીંયાથી પ્રગટ કેવી રીતે થાય? થયો ને. એ સિસ્ટમ એ જે છે, હું એ સમજવા માંગુ છું કે આ જીવ સાથે જે કર્મ બીજ જે પડ્યા એનું ફળ જે કુદરત આપે છે, જો ન મેળ આવે તો બીજા ભાવ આપે, ન આવે તો ત્રીજા ભાવ એનું ફળ આવે. એ કેટલા ભાવે કેવી રીતે કયા ભાવ કયા કર્મના બીજનું ફળ કેવી રીતે આપવું, એ સિસ્ટમ છે સમજમાં નથી આવતી. કોઈ 25માં કોઈ કર્મ બીજ એવું રહી ગયું જે 25માં જન્મે એનું ફળ બોલાય છે. બરાબર છે. એ તો એની અનુકૂળતા પ્રમાણે શું કહેવાય? આવું તો આ હવે ના આવતા હવે બધું પૂરું થઈ જવું છે. એવું જ થાય છે. પણ કોક જ કર્મ એવું હોય કે જેને ભોગવવા માટેના સંજોગો આજે અનુકૂળ ના હોય, એટલે હોય. બધા કર્મો ના હોય. 99.99% કર્મો બધા ફિનિશ થઈ જાય બધાય ના. કોક જ કર્મ એવું હોય કે જે માટેના સંજોગો ના હોય. ખ્યાલ આવે? એટલું ખાલી પેન્ડિંગ રહે. હવે આ તો અનુભવ થાય વખત તો ના સમજમાં પછી એવું થાય. અહીંયાનો જીવ કઈ ભાવ જે કર્યા હોય કે વિદેશ જઈને ત્યાં મરે અથવા ત્યાં સુખ દુઃખ ભોગવે, પાછો એને પેલો ભેગો થાય નિમિત્ત વાળો, ત્યારે પાછું પેલા નિમિત્ત વાળાને ભેગું કરવું, આપણું પ્લાનમાં હોય એક બચી જાય બાકી પતી જાય. એટલે એ બધા નિમિત્તો પ્રમાણે કેવી રીતે આ સેટિંગ કરતું હશે? તત્વમાં સ્વામીજી આ તત્વ આપણે 6 તત્વો કહીએ છીએ આત્મામાં. પેલાને તત્વો જે એ સિવાયના આત્મા સિવાયના જે 5 તત્વો છે એને આપણે તત્વ કહીએ છીએ. આત્માને એવો તત્વ કહીએ.
તો આત્મતત્વ ચેતન છે, પેલા બધા જળ છે. હા, છતાં જળ કામ જે કરે છે એ લાગે ચેતન જેવું જ કામ કરે છે. એવું જ લાગે ને. પણ હા, તો આ તત્વ બધાને કેવી રીતે કહેવાય છે? તો આત્માને તત્વ તરીકે ન લેવાય, અથવા તેને કંઈક બીજું કંઈક એવું નામ આપવું જોઈએ. તત્વ શબ્દનો મતલબ થાય જી, સનાતન. શું કીધું? સનાતન. અને અવસ્થાને સનાતન શબ્દ લાગુ નથી પડતો. તો પછી કોઈ પણ અવસ્થા તત્વ વગર હોઈ શકે નહીં. તો પછી આ જળ ગતિશાય સ્થિતિશાય એને તત્વ કહીએ છે, અને આ એક ચેતન છે એને હું તત્વ જ કહીએ છીએ. આમ મારું કહેવાનું સ્વામી છે. તો કાયમી નથી. નહીં, કાયમી એવો છે ને આ છે એવું નથી કહેતો. આ એક કાંઈ નથી કરતું, પેલા બધા કરે છે. એટલે સિદ્ધાંતમાં સાબિત થયું ને કે તત્વ કાયમી હોવો. આ એક સિદ્ધાંત છે. આત્મા તત્વ કંઈ કરતું નથી. બાકીના પાંચે પાંચ પેલા મજૂરી કરે છે. એને આપણે તત્વ કહીએ છીએ, આને તત્વ, આને હું તત્વ કહીએ છીએ. આત્મા તત્વ કશું કરતો નથી. એ જુએ છે, જાણે છે. સાંભળો તમે કહી દીધું કે આત્મા તત્વ કશું કરતો નથી, અને આત્માની હાજરી વગર કર્મ બંધાતા નથી, આત્માની હાજરી વગર કર્મ ભોગવાતા નથી. એ એની કિંમત. છતાં તત્વ બધાને ના, પણ એની હાજરી કર્મ બંધાય નહીં, ન બંધાય. એની હાજરી તો પછી વાંધો પણ આત્મા વગર. મારો સવાલ એ છે સ્વામીજી કે તત્વ છે જ અને કેમ કહેવાય? આત્મ તત્વને તત્વ કેવી રીતે કહેવું? પેલા પાંચે પાંચ જે છે એ તત્વ કહીએ આપણે, તો આને કંઈક જુદું નામ આપવું પડે, છતાં આપણે એને તત્વ જ કહીએ છીએ. જે સનાતન હોય એને તત્વ કહેવાય. એક સિદ્ધાંત છે સનાતન છે, પેલા પણ સનાતન છે, આત્મ તત્વ સનાતન છે. આ ચેતન છે ને પેલા જળ છે. હા ભાઈ, જળ છે એ કઈ કરતા નથી, ચેતન કરે છે. જળ કઈ કરતા નથી. પાંચે પાંચ જે તત્વો કઈ કરતા નથી, છતાં આપણે એને તત્વ કહીએ છીએ. ચેતને કરતા નથી, જડે કરતા નથી. હા, ગતિશાય માટે કાયમ ના છે. આ કાયમ ના છે. જો કરતા હોય તો પછી કાયમ ના હોય. જી, બધું સમજવું પડે. આપણે કોઈ પણ વાતને અધૂરી સમજીએ છીએ ને એની તકલીફ છે. આપણે બોલીએ છીએ કેમ? કારણ કે આપણે એનાલિસિસ નથી કરતા, એટલે પકડાઈ જઈએ છીએ. આપણે એમ કે કરે છે તો પછી તો કરતા થાય, તો પછી એ જવાબદાર થાય. ના, તમે કરતા ભાવે કર્મ બાંધો છો, એના ફળ રૂપે એનો રોલ છે. એ તો કાયમ ના છે. તત્વો ભેગા થઈને અવસ્થા થાય, અવસ્થા એટલે તત્વોમાં પાછું રૂપાંતરિત થઈ જાય, અવસ્થા ખલાસ થઈ ગઈ. આત્મા પણ કર્મ બાંધતો નથી, બાકીના તત્વો પણ કર્મ બાંધતા. આત્માની હાજરીમાં બંધાયેલું કર્મ બાકીના પાંચ તત્વોની સહાયતાથી પૂરું થાય છે. આત્મા ના હોય આ દુનિયામાં તો જ્ઞાન તત્વ ક્યાંથી હોય? બોલો. હોય તો પછી વાત ક્યાં આવે સ્વામીજી? એમને એટલે કેટલી એની વેલ્યુ છે. ન હોત તો હારું હતું, અત્યારે તો આવું થાય. આ જમાત નો આ અનંત કાળથી નિગોદથી આવીને અહીંયા પહોંચીને પાછું બોલી પાછું આત્મા સ્વરૂપે પાછું થવું નિગોદમાં બરાબર છે. તમને તો એવું ઘણી વાર લાગે છે. પણ નિગોદમાં આત્મા તો ખરો જ ને. ભલે ગયો, પણ આ તો જમા આખી સંસાર મારે કાપવો આમ તેમ તો મજબૂરી કેવી? આ તો શું કહેવાય? એટલો આમ મારા હૃદયની વાત કરું છું બીજી, મને તો પૂરો કંટાળો છે. બધાને આવું થાય છે કે આ સમસરણ માર્ગ બનાવ્યો કેમ? તોય બધા પોતે 25 વર્ષ સુધી લાખો લોકોના જીવન જોયા પછી તોય પાછો પહેરવા માટે તૈયાર થઈ જાય છે. ના, જોયા પછી 25 વર્ષ બાદ અનુભવ થઈ જાય. આ કુદરતે જે બતાવ્યું એનો જે ભાવ કરે છે ને એની પાસે તો નિગોદમાં જયારે ક્યાં ભાવ લગ્ન ના કરતો હતો? એ તો અહીંયા આવ્યો, એને ખબર પડી, અને એને કુદરતે જ લલચાવ્યો, અને કુદરત સિસ્ટમમાં લાવે છે. લગ્નના ભાવ એને આમનામ થોડા આવ્યા છે. નિગોદમાં તો ક્યાં આવ્યા હતા? એટલા માટે કીધું ને, એટલે આ પ્રગતિનો માર્ગ છે. માર ખાવાનું તો આવે ને. આ તો આપણે શું થયું કે સ્કૂલ અને કોલેજમાં ભણ્યા, ટીચર ને પ્રોફેસરે ભણાયા, યુનિવર્સિટી ડિગ્રી આપી, અને ડિગ્રી આપ્યા પછી પેલા બુદ્ધિશાળી માણસે ચોરી કરી અને 20 વર્ષની જેલ થઈ. એટલે પેલો કે છે હું ભણ્યો તારી જેલમાં ગયો ને કે છે. આવો તમારો જવાબ છે. આ તો વિકાસનો ક્રમ છે. તમે કોઈ પણ જ્ઞાનનો દુરુપયોગ કરો, એમાં કુદરત શું કરે? જ્ઞાન વગર પ્રગતિ તો છે જ નહીં.
પણ જ્ઞાનનો દુરુપયોગ એ તમારી અધોગતિ. જ્ઞાન તો જ્ઞાન જ છે. પહેલા ધોરણનું કામ એ ધોરણ સાચું છે, બીજા ધોરણનું જ્ઞાન સાચું, ત્રીજા બધા ધોરણનું જ્ઞાન તો સાચું જ છે ને. એમાં ના નથી પાડતા. આ સમજણમાંથી પરાણે ફરજિયાત જે પાસ થવું પડે છે ને, એમાંથી રસ્તો જડતો નથી. આમાંથી કેવી રીતે છટકી શકાય, બસ એ વાત છે. આનો મને થોડો વાંધો છે સમજણનો. ન ઈચ્છા છતાં અહીંયા આવ્યા છીએ ને, જો ભાવ નતો છતાં આવ્યા છીએ ને. જો વિચાર કરો, માણસ પોતે કબૂલ કરે છે કે આજે મને 50-55 વર્ષ થયા, જે થયા હોય દાખલો આપું છું, અને 55 વર્ષમાં કોઈ શાસ્ત્ર ને કોઈ ધર્મગુરુએ મને જવાબ આપ્યો નથી. અને મેં કોઈને પૂછ્યો પણ. આ એક જ જગ્યા એવી છે કે જ્યાં જવાબ મળશે, માટે હું પૂછું છું. ચોક્કસ આટલી તો ખાતરી જ છે. એટલે બીજે કોઈ જગ્યાએ જવાબ છે એ તો પ્રશ્ન. સ્વામીજી એ ખ્યાલ આવ્યો? વિજ્ઞાનની વાતો અહીંયા સિવાય થાય છે કે એમ કોને? બધા ચોપડીનું રેડીમેડ જ્ઞાન આપી દે છે. કેવું? અને એ મજા આવે તમારે. ધર્મની મસ્તીમાં રે. ખ્યાલ આવ્યો? આ કાળના તીર્થંકર ભગવાન તરીકે અમે તમને સ્થાપ્યો ને મારો મત છે તો ઓછું નથી. કેમ કે મને તો વિજ્ઞાન સ્વામીજી આપના થકી ખુલ્લું છે અને સમજમાં આવે છે. એવું નથી કહેતો. તીર્થંકર નો સવાલ પદવીનો પ્રશ્ન મારો નથી. ભાવ છે. 2-3 દિવસે તમારી પાસેથી જે નવું મળે એમને જે સત્સંગ રોજે સાંભળીએ છે. ગઈકાલનો મેં સત્સંગ સાંભળ્યો હતો પતિ વાળો. હું તો ચકિત થઈ ગયો કે ભાઈ આમાં પતિમાં હવે તમને શું દેખાય કે ભાઈ પરમાત્મા દેખાય, બીજા ન દેખાય. હવે એ આપનો જે જવાબ છે રોડા ઉભા કરે અને અંદર બેસી જાય. એ વાત બધી જ બરાબર છે. અમને વિજ્ઞાન તો આપના નિમિત્ત જ ખુલ્લું છે, એમાં ના નથી સ્વામી. એટલે આ વિજ્ઞાન જે છે એ હંમેશા વિકાસ કરવા માટે છે, પણ આધ્યાત્મિક વિકાસ. એને ભૌતિક વિકાસ સાથે, સામાજિક વિકાસ સાથે, ધાર્મિક વિકાસ સાથે કોઈ કનેક્શન નથી. એનું નામ જ આધ્યાત્મ વિકાસ. આધ્યાત્મ એટલે સામાજિક અને ધાર્મિક દ્રષ્ટિથી ઉપર ઉઠો. ચાલે તો આધ્યાત્મ સમજાય. સામાજિક અને ધાર્મિક દ્રષ્ટિ જીવન જીવવા પૂરતી બરાબર છે, પણ એ મુક્તિનું કારણ નથી. સાચું સ્વામીજી. સમજાય? મારો તો ભાવ છે કે એટલે આ આજે તમારો જે પ્રશ્ન છે ને કે ભાઈ અનાદિકાળથી આપણે આ જન્મ મરણના ચક્કરમાં ફસાયા છે, આ જીવનની ઝંઝટમાં ફસાયા છે, મોહ માયામાં ફસાયા છે. પણ એ ફસામણમાંથી જે તમે રસ્તો કાઢવા પ્રયત્ન કરી રહ્યા છો તમારી સમજણ પ્રમાણે, એ જ તમારા વિકાસનો ક્રમ છે. એક દિવસ તમે આ જગતને ઓળખી શકશો, સમજી શકશો. એના માટે આ વિજ્ઞાન છે, જેના આધારે તમને ખબર પડશે કે જગત તો તમારા એટલે આત્મા માટે જગત શૂન્ય છે અને તમે પૂર્ણ છો. તમે નથી તો જગત જ નથી. પણ જે જગતની વેલ્યુ કરો છો માટે તમારી વેલ્યુ નથી સમજાતી. એક દિવસ સમજવું પડશે ને, એમ કહું છું. આ બધી માયાની જાળ છે એ વાત સાચી, બરાબર. બધું ઇલ્યુઝન છે, ભ્રાંતિ છે, એ પણ સાચું. બધું ટેમ્પરરી છે, એ પણ સાચું. પણ એ ટેમ્પરરી માંથી પાસ થઈને નક્કી કરવું પડશે ને કે આ ટેમ્પરરી સંજોગો છે શું છે, કેમ ભેગા થયા, કોણે ભેગા કર્યા, કેમ ભેગા કર્યા, ભૂલ ક્યાં છે મારી. એક બાજુ કહે છે હું આત્મા છું, બીજી બાજુ કહે છે હું ફસાયો છું. આવું કેમ? આની આ બેની વચ્ચે કઈ ભૂલ છે? તો કે છે આ જગતને સનાતન સત્યથી સમજવાની ભૂલ, નહીં સમજવાની. ખ્યાલ આવ્યો? એ સમજશો તો ધીમે ધીમે ઉકેલ આવશે. રિલેટિવ સત્યથી ક્યારે ઉકેલ? પાપ પુણ્ય અને જન્મ મરણના ચક્કર શ્રીમદ રાજચંદ્રજીએ કેવું કહ્યું? બહુ પુણ્ય કેરા પુંજથી શુભ દેહ માનવ નો મળ્યો, તો એ અરે ભવ ચક્ર નો આટો નહીં એ કેટળ્યો. સુખ પ્રાપ્ત કરતા સુખ ટળે છે, એ જ એ લક્ષે લહો.
ક્ષણ ક્ષણ ભયંકર ભાવ મરણા કા અહોરાશી. ખ્યાલ આવ્યો? અજ્ઞાનથી તમે ભાવ મરણ કરી રહ્યા છો. અજ્ઞાનથી ભાવ મરણ કરી રહ્યા. આજે ભાવ બાંધો છો એટલે તમારો જન્મ થશે અને મરણ થશે. ક્ષણે ક્ષણનું આ જાગૃતિનો માર્ગ છે. માર્ગ છે. અને આપણે એવું નથી કહેતા કે આ જાગૃતિ રાતો રાત આવે, પણ ક્યારેક તો શરૂઆત કરવી પડશે ને. ચોક્કસ. યસ કે નો? યસ યસ યસ. તો આજે આખી જિંદગીમાં 2% થાય તો વાંધો શું છે? ના વાંધો નથી. ક્યારેક તો શરૂઆત કરવી પડશે ને. તો 2 માંથી 3 થશે ને, પણ કરીશું જ નહીં તો પછી. એટલા માટે કીધું, મેં ક્યારે વાત નથી કરી કે તમે સ્પીડ કરો, તમને આટલા ટકા અનુભવ થવો જ જોઈએ, ક્યારે નથી કરી. હું તો કાયમ માટે એન્કરેજ કરું છું. આપના જેવું ચોખ્ખું તો આ સુધી કોઈ વાત નથી કરી કે જ્ઞાનને પકડવાનું છે, જ્ઞાનીને નથી પકડવાના. 2 દિવસ પહેલાનો સત્સંગ હોવો થઈ જાય. કેવા ચોખ્ખા પુરુષ છે. ના, પણ વાત તો સાચી છે ને. હૃદય ભરાઈ જાય સ્વામીજી. એવી વાત છે કે જ્ઞાનીને નહીં, જ્ઞાનને પકડવાનું છે. એ આપનો સત્સંગ 2 દિવસ પહેલાનો છે ને, 4-5 વખત મેં સાંભળ્યું. એકનો એક કારણ કે અનાદિ કાળથી આપણે બધા ફસાયા છે વ્યક્તિ વિશેષ. શેમાં ફસાયા? વ્યક્તિ માધ્યમ જરૂર છે. શું કીધું? માધ્યમ જરૂર છે. વ્યક્તિ માધ્યમ જરૂર છે, પણ વ્યક્તિનો અનુભવ નથી કરવાનો. એ માધ્યમ દ્વારા આપેલી વસ્તુનો કરવાનો. ત્યારે કેરી વેચનારો એ માધ્યમ છે, પણ આપણે અનુભવ કોનો કરવો છે? કેરી નો, વેચનાર નો નહીં. બોલતા નથી. ત્યાં કેવી સમજણ પડે છે? આપણે સોની નો અનુભવ નથી કરવાનો. સોની જે દાગીના વેચે છે એનો અનુભવ કરવાનો છે. એમ જ્ઞાની જે જ્ઞાન આપે છે એનો અનુભવ કરવાનો છે. આ તો માધ્યમ છે, એનો વિનય વિવેક હોવો જોઈએ. પણ એને તમારે કોઈ રીતે અનુસરવાના, એમને કહેલા વિજ્ઞાનને અનુસરવાનું છે. જે સનાતન છે, એનું જે કુદરતનું છે, એમનું પણ સમજાય છે. હિન્દુસ્તાનમાં કોઈ જ્ઞાનીએ વાત કરી છે કે અમને જે જ્ઞાન થયું એ અમારું નથી? કોઈ બોલ્યું છે? આ અમારું જ્ઞાન છે. યસ કે નો? અને અમારી પરમિશન વગર કોઈ બોલી શકે? અને આપણે શું કીધું? એ નહીં, કુદરતનું વિજ્ઞાન છે. તમને જેટલું સમજાય બીજાને કેવા માંડો. મારું નામ બોલવાની પણ જરૂર. યસ કે નો? નહીં, ઇતિહાસમાં કોઈએ કીધું છે આવું? પહેલી વખત વાતો જ આવી છે, ક્યાંય સાંભળ્યું નથી સ્વામીજી. એટલે આ તો બહુ હાઈ લેવલનું, જેની પુણ્ય હશે એને સમજાશે અને ભેગું થશે. બીજું તો શું થાય? અમે તો ખાલી કઈને ચાલ્યા જવાના. તમને ઇન્ટરેસ્ટ હશે તો ઊંડા ઉતરવાનું, ના હોય તો કઈ નહીં. સમજાય છે? અહીંયા કોઈ ગુરુ શિષ્યની વાત નથી. અહીંયા કે સમર્પિત થવાની વાત નથી. અહીંયા તો તમારી જ અનુશક્તિ છે, એને ખુલ્લી કરવા માટેનું ખાલી માર્ગ બતાવું છું. અને માર્ગ કુદરતનો છે, મારો નથી. પણ હું એટલા માટે બતાવું છું, મારો અનુભવ સિદ્ધ છે. શું છે? જે રસ્તે હું ચાલીને અનુભવ કર્યો છે એ જ માર્ગ તમને આપું છું. એ મારો બનાયેલો નથી. ક્ષમા કરજો. ના, જેમ જેમ અમને એમ થાય છે કે આ જગતમાં આવું બધું નાનું લાગે છે સ્વામીજી. કોઈ પણ વાત સાંભળીએ, કોઈ પણ વાંચીએ તો બધું નાનું લાગે છે. ભારત વર્ષની અંદર પહેલી વખત વાત કરી કે દુનિયાના તમામ ધર્મો એક જ ફોર્મેટ ચાલે છે. આવું કોઈ કીધું છે? સાંભળ્યું કોઈ દિવસ? સાંભળ્યું નથી સાંભળ્યું. અને કીધા સાંભળ્યા પછી લાગે છે ને કે એ જ બરાબર છે. તો પ્રશ્ન મારો એ છે, જિંદગીમાં પહેલી વખત ને સાંભળ્યું તોય લાગ્યું કે આ કરેક્ટ છે. હવે ખ્યાલ આવ્યો? અને જેની વાણી કોઈ પક્ષ પંથ અને વાળા સાથે જોડાઈ નથી. અદ્ભુત છે. હવે આવી ગહન વાતોને સમજવા માટે સમય પણ જોઈએ, આપણી પાસે વિશાળ બુદ્ધિ જોઈએ, આપણી પાસે એને ઉપયોગ કરીને અનુભવ કરવાનો ઇન્ટરેસ્ટ પણ જોઈએ. આ બધું થાય ત્યારે આપણને ધીમે ધીમે અનુભવની શ્રેણીમાં આગળ વધાય. શ્રીમદ રાજચંદ્રે શું કીધું? જે પદ શ્રી સર્વજ્ઞ દીઠું જ્ઞાનમાં કહી શક્યા નહીં, પણ તે શ્રી ભગવાન.
તે પરમ પદ પ્રાપ્તિનું કર્યું ધ્યાન મને. ગજા વગરના હાલ હાલ મનોરથ રૂપ તો પણ નિશ્ચય રાજચંદ્ર પ્રભુ આજ્ઞાએ હાસુ તે રૂપ વિચાર કરો. આવડા મોટા જ્ઞાની સમજાય છે. એટલે એને માર ખોટો નથી કીધું, એમ કીધું કે અમે અત્યારે એને સમજી શક્યા નથી, પણ એક દિવસ તો સમજ ચોક્કસ સમજાવીશું. પ્રયત્ન તો કરે એમને બી. આ જ વાત અમારી પર કૃપા દ્રષ્ટિ રાખો, રાજી રહેજો કે અમને આ વાત જેમ જેમ સમજાય અમારા જે અંદરના પ્રશ્નો છે સોલ્વ થઈ જાય. એ તો થવાના જ. હા. આ ઘસાય ખ્યાલ આવે ને. એક જ ધારી જલની ધારા પથ્થરને પણ એટલે આવી શકે. છેદી શકે. કહેવાય જલ પણ તો એ પથ્થરને તોડી શકે એક ધારી પડે તો. યસ કે નો? એટલી આવી આ જ્ઞાનની ધારા. આ જ્ઞાનની ધારા એક ધારી પડે તો અજ્ઞાન પણ એમાં કોઈ ચમત્કાર ના થાય. એ વિજ્ઞાનનો પાવર જ એવો છે. વિજ્ઞાનનો પાવર. આજ દિન સુધી ઇતિહાસમાં કોઈએ વાત કરી કે આ શરીર એ કુદરતી રચના છે? કોઈ કીધું? જડ છે, વિનાશી છે, મિકેનિકલ છે, પણ કુદરતી રચના છે એવું કોઈ સમજાયું? આપણે સૈદ્ધાંતિક સમજાવ્યું કે કોઈ પણ બુદ્ધિશાળી માણસ સમજી શકે. અધરતા લાગે? વિચાર કરો કેટલું બધું વિજ્ઞાન ખુલ્લું થયું. હમણાં જ આપણે વાત કરી હતી બ્રેન એન્ડ માઇન્ડની, અમેરિકામાં નીકળી હતી. પહેલી વખત નીકળી. પૂછનાર હોય તો નીકળે. અમારે ક્યાં ચોપડી વાંચીને આવવાનું છે? તમે જે પૂછો એ જવાબ આપું છું. અહીંયા કોઈ સિલેબસ નો કોઈ પ્રશ્ન કે તમે આજ વાત પૂછો, આ ટોપિકો પૂછો, કહીએ છીએ આપણે કોઈ પ્રશ્ન? જે પૂછવું એ પૂછો. ખ્યાલ આવે? શું તમે કહેતા હતા? 4-5 વાતો નવી લગભગ 15 દિવસમાં આવે. આ નવી વાત આવી, બિલકુલ નવી. પૂછનાર જોઈએ ને. કોન્શિયસ વાળી વાત નવી આવી. તમે તો વિભાગ જુદા પાડી દીધા. આ માઇન્ડ વાળી વાત હા બિલકુલ નવી આવી. એટલે જેમ જેમ પૂછનાર આવશે એમાં વિજ્ઞાન ખુલ્લો થતો નીકળી જશે. અમે અમારી સ્વતંત્ર શક્તિથી ના કહી શકીએ. સંજોગાધીન વાણી હોય. કેવી હોય? એ જેવું પૂછે એવો જવાબ નહીં કરે. અને અમે કોઈ પણ પ્રકારના પ્રશ્નોને ટાળતા નથી. સમજાય છે? અને બધાના જવાબ પાછા કેવા હોય? સૈદ્ધાંતિક. વ્યૂ પોઈન્ટ. પહેલા જુદું કહું, અત્યારે જુદું કહું, ભવિષ્યમાં જુદું કહું, એવું હોય નથી. એક જ લિંક હોય. 20 વર્ષ પહેલા 15 વર્ષ 2015 ના સત્સંગ આપના સાંભળ્યા છે અને આજે સરકારી એક જ સરકારની સિદ્ધાંત એક જ હોય. દર્શન છે ને. આ વાંચેલું ગોખેલું થોડું છે. દર્શન તેનું તે જ હોય. એ દર્શન બોલો છો ને, હવે અમને સમજમાં આવે છે કે દર્શન કહેવાય કોને. હવે આખું દર્શન ખુલ્લું થયું તો અમને એ અમને હવે સમજમાં આવે છે સ્વામીજીને પૂરેપૂરું ખુલ્લું થયું છે. એટલે જે પૂછેલો જવાબ આપો. એવું નહીં કે તમારે આજ પૂછવાનું. જે ફિલ્ડની વાત કરો એ ફિલ્ડમાં કીધું એ દર્શન છે. પણ હવે એનો લાભ કોણ કેવા લે છે એ તો તમારા બધાની પુણ્ય ઉપર આધાર છે. હું શું કરી શકું? ખ્યાલ? એટલે આવું છે. આ તો આપણે આ સંજોગ મળ્યો છે. જેટલો પણ આવતીકાલે સત્સંગ 2 વખત છે. બપોરે 3:30 થી 5:30 છે અને બપોર રાત્રે 8:30 થી 10:30 છેલ્લો સત્સંગ. એટલે આવાનું પૂછીને લાભ લઈ લેવાનો. ઘેર ગયા પછી પ્રશ્ન ઉભો થાય ચિઠ્ઠીમાં લખી નાખવાનું. ખ્યાલ આવે? હું બધા પ્રશ્નોનો જવાબ આપવા તૈયાર છું. પછી શું વાંધો છે? ખ્યાલ આવે? અને પાછો તમને સમજાય એ ભાષામાં કહું છું. ના સમજાય તો તમે કાઉન્ટર ક્વેશ્ચન પણ કરી શકો. એવું નહીં કે મેં કીધું એટલે પતી ગયું. અહીંયા સમજ એ ઇમ્પોર્ટન્ટ છે. આન્સર ઇમ્પોર્ટન્ટ નથી. તમને સમજાવવું જોઈએ એમ. ત્યાં સુધી હું સમજાવવા પ્રયત્ન કરું છું. ખાલી જવાબ આપીને છોડી દેતો નથી. અને એટલે જ લોકો સાંભળીને પણ કેમ આવે છે
કે ઘેર બેઠા એ લોકો સમજી શકે છે જી જી કે અમે શું કહેવા માંગીએ છીએ, કારણ કે ભાષા સંપૂર્ણ છે. કેવી છે? સંપૂર્ણ છે. જી સ્વામીજી, જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. પ્લગ માઇક. જય સચ્ચિદાનંદ સ્વામીજી. જય સચ્ચિદાનંદ. આપે સત્સંગમાં ઘણી વખત કહ્યું છે કે પ્રકૃતિમાં ઊંડા નહીં ઉતરશો અને જ્ઞાતા દ્રષ્ટા રહેવાનું, એ બાબત સમજાવશો ને? પ્રકૃતિમાં ઊંડા ના ઉતરવું એટલે કે આ જે પ્રકૃતિ છે એની અંદર કોઈ ગણતરી તરીકે ઊંડા ન ઉતરવું. લાભ થયો, નુકસાન થયો, સારું થયું, ખોટું થયું, મેં કર્યું, તે કર્યું, એ બધામાં ઊંડા ના ઉતરશું. પ્રકૃતિને એક જ દ્રષ્ટિથી જુઓ, કુદરતી કાનૂન, કુદરતી રચના. ધારો કે પ્રકૃતિ કઈ ભૂલ કરે તો પછી એમાં વધારે ડીપમાં નહીં જવાનું અને જ્ઞાતા દ્રષ્ટા તરીકે જોવાનું. પ્રકૃતિની માફી માંગે એમાં વાંધો શું છે આપણને? પણ એ માફી માંગે તે કુદરતી રચના અને ભૂલ કરે તે કુદરતી રચના. હવે ખ્યાલ આવી ગયું? ડિટેલિંગમાં નહીં જવાનું આપણે. કેમ કરી, કેટલી વખત કરી, શા માટે કરી, ના કરવી જોઈએ, આપણે એમાં જવાનું જ નહીં. કુદરતી રચના જોવું એટલે પતી ગયું. સમજી ગયા? અને આ જે કુદરતની જે સિસ્ટમ છે એ જળ કહેવાય કે ચેતન? જળ. તો કુદરત એ જળ કહેવાય? જળ જ છે ને, મિકેનિકલ. 5 તત્વો મિકેનિકલ જ છે. આ દિવસ રાત નથી થતા, પૂનમ અમાસ નથી થતા, બસ તો મિકેનિકલ ચાલે જ છે ને. સૂર્યગ્રહણ, ચંદ્રગ્રહણ બધું ફિક્સ જ છે. યસ કે નો? યસ. તો પછી એટલે જ મિકેનિકલ કહેવાય ને. તમારું લાઈફે જન્મથી મોત સુધી નક્કી થઈ ગયું તમારા કર્મ પ્રમાણે, માટે આજે એને મિકેનિકલ કહેવાય. બાંધ્યું તારે મિકેનિકલ ના કહેવાય, પણ ભોગવો છો ત્યારે મિકેનિકલ. પછી ગમે ક્યાંક આપણે કામનો આતે વધારે ટેન્શન આવી ગયું હોય ત્યારે આત્મા, હું આત્મા છું એવું રહેતું નથી, ત્યારે ભૂલાઈ જાય. પણ પછી આપણને જયારે યાદ આવે ત્યારે એને કુદરતી રચના તરીકે જોઈએ. બસ બસ એટલે જયારે આવે ત્યારે, એકવાર ચૂકી ગયા પછી જયારે આપણને પાછું યાદ આવે કુદરતી રચના જોઈ લેવાનું. કુદરતી રચના જોવું એ જ પ્રતિક્રમણ, અને ના જોવું એ અતિક્રમણ, કોઈ પણ અવસ્થા. અને એ જ આપણો પુરુષાર્થ છે. શુદ્ધાત્મામાં રહેવું એ સામાયિક, અને અવસ્થાને કુદરતી રચના જોવું તે પ્રતિક્રમણ, અને ના જોવું તે અતિક્રમણ. સમજી ગયા? હમણાં પહેલા મહાત્મા એ વાત કરી ને કે આની કરતા તો નિગોદમાં સારું હતું, શાંતિ હતી. કે એટલે ધારો કે કેમ માણસ ઊંઘી ગયો હોય તો એને કોઈ જાતનું ધંધાનું કે સમાજનું કઈ ટેન્શન ન હોય, પણ જયારે જાગ્યો ત્યારે બધું ચાલુ થઈ જાય, ટેન્શન, દુઃખ આ તે. તો દુઃખમાં ને દુઃખમાં જ તે જીવ દુઃખમાં જ રહે. આત્મા જે આત્મા દ્રષ્ટિથી જોવું હોય એ જોઈ શકતો નથી, એટલે પેલા પ્રકૃતિમાં ઘૂસી જાય એટલે દુઃખી થઈ જાય. પછી રસ્તો ખોળે ને. પણ હા, દુઃખ આવે ત્યારે જ રસ્તો ખોલે ને. મુશ્કેલી આવે ત્યારે જ રસ્તો કોણ ખોલે અને કેમ ખોલે? એટલે વાત સાચી છે, દુઃખ આવે ત્યારે જ ખોલે, નહીં તો ખોલે નહીં. આ જ પ્રગતિનો માર્ગ છે. માર્ગ ખાઈને જ આગળ વધવાનું છે. ઘણી વખત આમ ધારો કે પ્રકૃતિમાં આપણે પેલા થઈ ગયા હોય એકાકાર, ત્યારે એવું લાગે કે કોઈ ભગવાનને કે આ તે માનતા હોય કે ભાઈ ભગવાન જ બધું કરે છે, ભગવાન ધારે તો જ પાંદડું પડે. તો એ લોકો તો એવું ધારીને ટેન્શન મુક્ત થઈ જાય છે. કોણે કીધું? ધારો કે ભગવાન જે ધારે એ કરશે, આપણે શું કરવાનું? એમાં જે ભક્તો વાત કરતા હોય ને કે ભાઈ જે ધારે ભગવાન કરે, તો એ ધારીને એને તો એવું માની લે. પણ પછી આપણે એવું ન માની શકીએ. ધારો કે જ્ઞાન માર્ગમાં હોય તો આપણે એની કરતા વધારે દુઃખી થઈ જતા હોય ઘણી વખત એવું લાગે.
ને આપણે આપણું આખું જીવન કુદરત જ ચલાવે છે ને. હા એ લોકોએ ભગવાન કીધું, આપણે કુદરત કીધું. યસ કે નો? યસ યસ. તો પછી ટેન્શન ક્યાં છે આપણે? પણ ને આપણે કુદરત શબ્દો બોલ્યા તો આપણે સાબિત કર્યો, એ લોકો પાસે સાબિતી નથી. તો પછી સાબિતી ક્યાં છે લોકો પાસે? કશું કોઈ જવાબ દે કે ભગવાન કર્યું. સમજાયું કે નહીં? કોઈ સાબિતી? વિજ્ઞાનમાં તો સાબિતી આપી કે બધા માટે છે, એમાં નાત જાત ધર્મ સંપ્રદાય આવતો. છ તત્વની વાત કરીએ, બધાને લાગુ પડે છે. કુદરતનું કામ બધાને લાગુ પડે છે. બધી જ અવસ્થાને કુદરતી રચના કહેવાય છે. એમાં વ્યક્તિગત ક્યાં છે? કશું ખ્યાલ આવ્યો? એટલે આપણી જન્મથી મોત સુધીની મન વચન કાયાની બધી જ અવસ્થા એ કુદરતી રચના છે. પછી આપણે બોજો કેમ? આપણે ચલાવતા હોય તો બોજો છે. યસ કે નો? યસ યસ. તો પછી પણ જયારે આપણે પ્રકૃતિ થઈ જઈએ, જયારે રાજુભાઈ થઈ જાય ને, ત્યારે એ દુઃખ નો બોજો લાગે છે. એ તો લાગે તો ખરું જ ને. કુંવારા હતા ત્યાં સુધી બોજો નતો, પછી હસબન્ડ થયા તો કે બોજો થઈ ગયો. તો ના થવું થવું છે. બોજાની બે વાત તો ક્યાં વાત કરો છો કે છે. પણ પહેલો ત્યાં સુધી વાંધો નતો, પણ છોકરા હતા ત્યાં ચેતા નથી તો નતો કરવાનું. તો કેવા કરવા તો પડે જ ને કે છે. તો પછી પૂછવાનું ખરું પાછું. તમારે અનુભવ કરવો છે. બે વસ્તુ કેવી રીતે મેળ પડે સાહેબ? બે વસ્તુ કેવી રીતે મેળ પડે? એનું નામ જ તો અનુભવ છે ને. એમાંથી માર ખાતા ખાતા માણસ વૈરાગી થાય છે કે વ્યક્તિ ખરાબ નથી, સંજોગ ખરાબ નથી, પણ મારે જન્મ મરણથી મુક્ત થવું છે, માટે મારે આવા સંજોગોની જરૂર નથી. એમ કહેવા માંગુ છું. વ્યક્તિને તો ખરાબ કહેવાય નહીં ને. હા, ખ્યાલ આવ્યો? આપણા મોહને કારણે જે બીજ નાખ્યા કર્મના, એના ફળ રૂપે કુદરત સંજોગ આપે છે. એ મોહની અંદર બે વસ્તુ હોય, ગમે ગમો અણગમો બે સંજોગો અંદર ઇનબિલ્ટ હોય. કેવા હોય? ઇનબિલ્ટ અંદર હોય જ. એમ એકલું ના હોય. એકલું સુખે ના હોય ને એકલું દુઃખ ના હોય. દિવસે એકલું ના હોય ને રાતે એકલી ના હોય, બે મિક્સ જ હોય. સમજાય છે? એવું એટલે જીવનમાં બધું આવું જ હોય. એ જીવન જેને ગમે છે એ માયાની જાળમાં ફસાયો છે. એ જીવન જે નથી ગમતું એ મુક્તિનો રસ્તો ખોળે છે. પણ હવે એવું લાગે છે કે નથી ગમતું તો એમાં ફસાઈ ગયા છે, એવું લાગે છે. નથી ગમતું એટલે તમને ફસાયા છે એવું લાગે છે ને. ગમતું હોય તો ફસાયા કેમ ન લાગે? તો પછી એટલી સમજણ તો ડેવલપ થઈ ને આપણી. તો પછી ખ્યાલ આવ્યો? પેલા જમાનામાં કહેવત હતી કે લૂંટાયા તો લૂંટાયા પણ ચોર તો દીઠા. હા કે ના? પેલા, અત્યારે નહીં, પેલા કહેવત હતી. લૂંટાયા તો લૂંટાયા પણ ચોર ને તો જોયા કે જે લેવાનું તો લઈ ગયા. એવું ભાઈ જગતમાં લૂંટાવાનું જ છે આપણે. ખ્યાલ? બધા લૂંટાવે જ છે, કોઈ કશું લઈ જતું નથી. ખ્યાલ? દરેક ની લૂંટાવાની રીત જુદી છે. શું છે? રીત જુદી છે. હા, જેને પોતાના માને છે એના માટે લૂંટાવે છે, પારકા માટે નથી લૂંટાવતું. પણ એને ખબર નથી કે આ પોતાના માણસ છે, બધા પારકા જ છે, તો બોલતા નથી. એ તો લૂંટાય છે. આનું નામ તો અજ્ઞાન માન્યતા. સમજાય છે? છોકરાનો જન્મ ક્યાં થાય, છોકરીનો જન્મ ક્યાં થાય? 25 વર્ષના થાય ત્યારે ભેગા થઈને લગ્ન કરે. ત્યારે હસબન્ડ કે મારી વાઈફ, વાઈફ કે મારા હસબન્ડ. અને તું લાવ્યો ક્યાંથી? ક્યારે આવ્યો?
આપ પેલો દાખલો આપો છો ને કે નોકરી કરવાની તમને અંદર રૂમમાં બેસવાનું પણ છેલ્લે પગાર નહીં આપે. એવું જ છે અહીંયા ઘડી, અહીંયા એવું જ છે. મહેનત કરો, પૈસા કમાવો, લગ્ન કરો, ભણો, છોકરા કરો, એને પરણાવો, મિલકત ભેગી કરો, ખ્યાલ આવે? પછી બધું મૂકીને લઈ જવાનું. એનું નામ તો માયાની જાળ કહેવાય. કેવી કહેવાય? સમજાય છે? એ માયાની જાળમાં ફસાયા છે, પણ આપણા અજ્ઞાનથી, કોઈના અજ્ઞાનથી નહીં, અને કોઈએ ફસાયા પણ નથી. આપણે આપણી અજ્ઞાનથી ફસાયા. શેનાથી ફસાયા? અજ્ઞાનતાથી. એ અજ્ઞાન માન્યતાને કાઢવા માટે આ વિજ્ઞાન છે. સંજોગો બદલવા માટે નથી, અજ્ઞાન માન્યતા કરવા માટે. કે આ અજ્ઞાન માન્યતા છે, એનાથી હું ફસાયો હતો. ખ્યાલ આવ્યો? સંસારમાં વળગ્યા આપણે છે, અને કે છે શું? મને સંસાર વળગ્યો છે. નામ જાય સમજાય. એ સંસારને વળગ્યો છે, અને કે છે શું? મને સંસાર વળગ્યો છે. આવી ઊંધી ભાષા બોલે છે. ખ્યાલ આવે? જંગલમાં છે ને, જંગલમાં એક કુંજો હતો. કુંજો ખબર છે? કુંજો, પાણીનો કુંજો. એમાં ઉપર મોં નાનું હોય અને નીચે મોટું હોય. તે આટલું નાનું મોં હતું ઉપર, અને નીચે મોટું મોં હતું. તે કુંજો, એની અંદર ચણા હતા. શું હતા? છેક નીચે. એક વાંદરો કૂદતો કૂદતો આવીને જોયું એની અંદર, તો કે આ તો ચણા છે. એટલે એને મુઠ્ઠી નાખી, પણ ગઈ, કારણ કે કામ કેવું હતું? એટલે પછી હાથ નાખ્યો, એટલે ગયો અંદર. પછી શું કરું? ચણા પકડી લીધા. પછી હાથ કાઢે છે, બોલો કેમ? પછી ખેંચ્યો બહુ, ના નીકળ્યો. એટલે બીજા બધા વાંદરાને ચીસ પાડીને કહેશે, મને કોઈએ પકડ્યો છે, મને કોઈએ પકડ્યો છે. બોલતા નથી. બે ચણા પકડેલા છે, એ નાખે છે ને. હવે સમજ્યા છે? આવી દશા છે. સમજાય છે? છૂટતું નથી. સમય થઈ ગયો છે. છેલ્લે પ્રાર્થના બોલી દી.